હેલો માય ડિયર વ્યુઅર્સ, વેલકમ બેક ટુ ડિમ્પલ્સ ડીશીસ। આજે આપણે નમકીન બુંદી તૈયાર કરવાના છીએ। બિલકુલ સોલ્ટી ક્રિસ્પી કુરકુરી બુંદી તમે જોઈ શકો છો કે હું તમને ફ્રાય કરીને બતાવી રહી છું। બિલકુલ મોતીના દાણાની જેમ ચમકતી અને બિલકુલ કોઈ પણ બુંદીની અંદર બિલકુલ પૂંછડી પણ નહીં થાય। જનરલી આપણે જોતા હશું કે ક્યારેક આપણે ફર્સ્ટ ટાઈમ બુંદી બનાવીએ તો કાં તો એકદમ બેસી ગયેલી બનતી હોય છે અથવા તો ક્યારેક એની બહાર પૂંછ જેવું નીકળતું હોય એવી બનતી હોય છે, પરંતુ બિલકુલ આ રીતે મોતીના દાણાની જેમ ચમકતા દાણેદાર ક્રિસ્પી કુરકુરી નાસ્તા માટેની બુંદી તૈયાર કરવા માટે બિલકુલ ઝારા વગર આજે આપણે આ કરવાના છીએ। તો ચલો મારી સાથે। મારી અવનવી વાનગીઓને જોવા માટે સબસ્ક્રાઇબ કરો ડિમ્પલ્સ ડીશીસને અને બાજુમાં રહેલા બેલ આઇકોનના ઓલ પર ક્લિક કરો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતા રહે। સૌથી પહેલાં બુંદીનું બેટર તૈયાર કરવા માટે 1 કપ જેટલો મેં બેસન લીધો છે। ઝીણો જ બેસન છે। એની અંદર 1 નાની ચમચી જેટલી હળદર, માત્ર કલર માટે। જો તમે વિધાઉટ કલર બનાવતા હોય તો તમારે અહીંયા હળદર નાખવાની જરૂર નથી, તમે કલર પણ લઈ શકો છો। અને 1 નાની ચમચી જેટલું સોલ્ટ અને 1 થી 2 ચમચી જેટલું આપણે અહીંયા તેલ નાખેલું છે। હવે આને 1 કપ બેસન છે તો 2 કપ જેટલું પાણી નાખી બિલકુલ પોરિંગ કન્સિસ્ટન્સીમાં આવે એવું આપણે ચીકણું ઘોળ તૈયાર કરવાનું છે। બિલકુલ આ રીતે લમ્સ ફ્રી એકદમ ચીકણું અને એકદમ પોરિંગ કન્સિસ્ટન્સીવાળું આવું જ આપણે આનું બેટર તૈયાર કરવાનું છે। હવે આપણે જો આપણી પાસે ઝારો હોય તો આ રીતે ભાવનગરી ગાંઠિયાના ઝારાથી પણ બુંદી બનાવી શકીએ છીએ, અને જો ઝારો ન હોય તો આ રીતે આપણે કોઈ પણ પ્રકારની ખમણીથી પણ આપણે બુંદી બનાવી શકીએ છીએ। જનરલી આ બધા જના ઘરમાં રહેતી જ હોય છે। હવે આપણે બુંદી બનાવવા માટે તેલ ગરમ થવા માટે રાખ્યું છે। મીડિયમ ગરમ તેલમાં મીડિયમ ફ્લેમ પર આપણે આ બુંદીને તૈયાર કરવાના છીએ। તો આપણું તેલ ગરમ થયું છે કે નહીં એ ચેક કરવા માટે 1 બૂંદ જેટલું બેટર આપણે તેલમાં નાખીએ અને એ ઝડપથી ઉપર આવી જાય તો સમજવાનું કે તેલ બરાબર રીતે ગરમ થયું છે। હું તમને અહીંયા પહેલાં નાની ખમણીની અંદર કઈ રીતે બુંદી બનાવી એ તમને બતાવું છું। આ નાની ખમણી છે તો નાના ચમચ જેટલું આપણે બેટર આમાં રેડતા જશું અને ઉપર આ ખમણીની ઉપર આપણે થોડું આવી રીતે ટેપ પણ કરતા જશું તો આસાનીથી તમે જોઈ શકો છો કે નીચે બુંદીના દાણા જઈ રહ્યા છે। થોડું અંતર તેલ અને આ ખમણીથી હોવું જોઈએ, જેવી રીતે મેં તમને બતાવેલું છે। બિલકુલ લો ટુ મીડિયમ ફ્લેમ પર આને 1 મિનિટ માટે ચલાવતા ફેરવીશું તો બિલકુલ ક્રિસ્પી કુરકુરી આપણી બુંદી તૈયાર થઈ જશે। હું તમને બતાવી જ રહી છું કે કઈ રીતે આ બુંદી આપણી ફ્રાય થઈને એકદમ દાણેદાર ક્રિસ્પી કરારી રેડી થઈ ગઈ છે। હું તમને નજીકથી બતાવી દઉં છું। આ રીતે આપણે હવે આને કોઈ એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે પછી હું તમને હમણાં જ બતાવેલી મોટી ખમણીથી પણ કઈ રીતે આ રીતે દાણેદાર બુંદી તૈયાર કરવી એ બતાવવાની છું। તમને હું નજીકથી એક દાણો બતાવી દઉં છું કે કેટલો ગોળ ગોળ બિલકુલ મોતીના દાણાની જેમ ચમકતી આપણી આ બુંદી તૈયાર થઈ છે। તો હવે મોટી ખમણીમાં પણ એ જ સેમ પ્રોસેસ કરવાની છે। 1 ચમચ જેટલું બેટર એમાં રેડવાનું છે અને પછી એ ચમચથી ખમણી ઉપર થોડું થપથપાવવાનું છે। ટેપ કરતા જશું, આવી રીતે થપથપાવતા જશું તો નીચે બિલકુલ આ રીતે તમને દાણા પણ બુંદીના દેખાતા જશે કે કઈ રીતે તેલમાં એ બુંદીના દાણા તળાઈ રહ્યા છે। એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે ખમણી અને તેલ વચ્ચે થોડો ગેપ રાખવો વધારે જરૂરી બનશે। મેં તમને જે પ્રોસેસ બતાવી, જે રીતે બતાવી એ જ રીતે કરવાની છે। આને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું। જોયું ને મિત્રો કેટલું આસાન છે આ બુંદીનું બનાવવું, અને એ પણ બિલકુલ ઝારા વગર। આ બુંદીને જોઈને કોઈ કહેશે કે બિલકુલ ઝારા વગર આપણે આ ખમણીની મદદથી આવી દાણેદાર ક્રિસ્પી કુરકુરી મોતીના દાણાની જેમ ચમકતી બુંદી તૈયાર કરેલી છે। હવે હું તમને એક પ્રોસેસ આ જે ભાવનગરી ગાંઠિયાના ઝારાથી બનતી બુંદીની પણ બતાવી દઉં છું। બિલકુલ આ રીતે થોડું બેટર રેડવાનું છે, તેલ અને ઝારા વચ્ચે ગેપ રહેવો જોઈએ અને બિલકુલ ઝારા ઉપર ચમચ આપણે બિલકુલ આ રીતે ટેપ કરીશું, થપથપાવીશું તો જ એ બુંદીના દાણા તેલમાં ફૂલીને મોતીના દાણાની જેમ ચમકતા રહેશે। તમે જોઈ શકો છો કે બુંદી તળાઈ રહી છે તો પણ કેટલી ચમકે છે। તો આ રીતે 1 મિનિટ માટે એને ફ્રાય કરીશું તો બિલકુલ ક્રિસ્પી કરારી તૈયાર થઈ જશે। તમે જોઈ શકો છો ને મિત્રો કેટલું આસાન છે આ બુંદી બનાવવું। માત્ર એનું બેટર આપણે ચીકણું બને એનું ધ્યાન રાખવાનું છે તો બુંદી બહુ જ આસાનીથી બિલકુલ ઝારા વગર ઘરે તૈયાર કરી શકો છો અને આ નમકીનમાં ખાઈ શકો છો। બાય બાય।